નમસ્કાર વ્યુઅર્સ, હું છું અભય કક્કડ અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન વિથ મધુવન બાય અભય કક્કડ. હવે આજે છે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુની પૂજાનો દિવસ. હવે આજનો દિવસ છે, એની અંદર જેટલા પણ ગુરુઓ છે, શિક્ષકો છે, ઘરે બેઠા હશે કે ઓનલાઈન માધ્યમથી એ ભણાવતા હશે. તો આજના દિવસે વિદ્યાર્થીઓએ પણ ભૂલી ન જવું જોઈએ કે આપણે ગુરુને આદર આપવો જોઈએ. તો આજે હું આ યુટ્યુબના માધ્યમથી મારા જીવનમાં આવેલા તમામ ગુરુઓ એ તમામને પ્રણામ કરું છું અને એ સૌને એક થેન્ક યુ કહું છું કે જેઓએ મને આજે આ કાબિલ બનાવેલ છે. તો ગમે તે વ્યક્તિ હોય એની પાછળ કોઈ ને કોઈ શિક્ષક જરૂર હોય જ છે. નોલેજ માટે શિક્ષક છે એ અનિવાર્ય બની જાય છે. ત્યારે તમામ જે ગુરુજનો છે એને હું પ્રણામ કરું છું અને હંમેશા તેઓને આદર આપવો એ આપણી ફરજ બને છે. ગુરુઓનો આદર આપણે કરશું એવા સંદેશ સાથે આજનો વિડીયો છે આપણે હવે શરૂ કરીએ. તો આજના જે પહેલા ન્યૂઝ છે એ છે JEE મેન અને નીટ એની નવી તારીખો છે એ જાહેર કરી છે. અત્યાર સુધી જે તારીખ હતી એમાં ચેન્જીસ કરી એ મોકૂફ રાખી અને નવી તારીખો જે જાહેર કરવામાં આવી છે, જે હું આ વિડીયોની અંદર તમને વચ્ચે રાખી દઈશ ફોટો, તો એ તમે જોઈ લેજો. JEE અને નીટની નવી તારીખો. આજના જે બીજા અગત્યના ન્યૂઝ છે એ છે કે ગુજકેટની જે 30 જુલાઈના રોજ પરીક્ષા લેવાની હતી એ પરીક્ષા પણ હવે મોકૂફ રાખી દેવામાં આવેલી છે. તો વિદ્યાર્થીઓને એવી એક સૂચના કે આવી પરીક્ષાની તારીખો આગળ જાય તો તમારે કંઈ ડિમોટિવેટ નથી થવાનું. તમારે આને પોઝિટિવલી લેવાનું છે અને એવું સમજવાનું કે મને વધુ સમય તૈયારીનો મળેલો છે. તો જે 30 જુલાઈ માટેની તૈયારીઓ હતી એ તૈયારીઓ હજી પાછી રિવાઇઝ કરી લ્યો, રિપીટ કરી લ્યો, જેથી કરીને તમે ગુજકેટની અંદર સારા માર્ક્સ છે મેળવી શકો. ત્યારબાદ જોઈએ ત્રીજા અને અગત્યના ન્યૂઝ, તો એ છે કે CA સાથે સંકળાયેલા જેટલા પણ વિદ્યાર્થીઓ છે એની જે ફાઉન્ડેશનની પરીક્ષા છે દર વર્ષે જે મે મહિનામાં લેવાતી હોય છે, મે, જૂન, જુલાઈમાં લેવાતી હોય છે, એ મે, જૂન, જુલાઈમાં પણ હવે લેવાની શક્યતા ઓછી છે. એટલે નવેમ્બર મહિનામાં CA ફાઉન્ડેશન સહિતની જે પરીક્ષાઓ છે એ લેવાવાની છે. તો CAના વિદ્યાર્થીઓએ ધ્યાન દે, નવેમ્બર મહિનામાં તમારી જે પરીક્ષાઓ છે એ લેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ MCAના કોર્સની. તો MCAનો જે કોર્સ છે એ વિવિધ યુનિવર્સિટીઓની અંદર 3 વર્ષ માટે રાખવામાં આવેલો હતો. એ 3 વર્ષવાળો જે કોર્સ છે એ UGCની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે હવે 2 વર્ષનો થઈ ગયો છે. MCAનો કોર્સ છે હવે 2 વર્ષની અંદર સમાપ્ત કરી શકાશે. અને બીજું કે ઘણી યુનિવર્સિટીઓમાં એવું પણ હતું 2 વર્ષનો પણ હતો, એટલે એવું ના માનતા કે નહોતો, પણ હવે જે કોર્સ છે એ MCAનો 2 વર્ષનો કરી દેવામાં આવેલ છે. અને બીજી એક એમાં વાત કરીએ તો કે કોને લાગુ પડશે, તો એ હવે જે 2020-21ની બેન્ચ આવશે, નવું એડમિશન લેશે, એ લોકોને MCA છે એ 2 વર્ષની અંદર કમ્પ્લીટ થઈ જશે. ઘણી જે ડીમ યુનિવર્સિટીઝ હતી એમાં MCA 2 વર્ષમાં પણ થતું હતું, એટલે કોઈ એવું મિનિંગ ના કરે કે આ કંઈ નવું છે. પણ હવે તમામ જે છે અહીંયા 3 વર્ષનો કોર્સ હશે, ત્યાં પણ MCA છે હવે 2 વર્ષમાં કમ્પ્લીટ કરી શકાશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ રાખીએ. વધુ એજ્યુકેશનલ ઇન્ફોર્મેશન માટે જોતા રહો આપણી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન વિથ મધુવન બાય અભય કક્કડ. અગેન હેપી ગુરુ પૂર્ણિમા ટુ ઓલ ઓફ યુ, ઓલ ધ ગુરુઝ હુ કમ્સ ઇન માય લાઈફ. હેપી ગુરુ પૂર્ણિમા. અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક કરો અને બીજા સાથે શેર કરો. થેન્ક યુ વેરી મચ.